હવે મિત્રો હું તમને તાલ સાથે સંગીત અને ગરબો કઈ રીતે ગાઈ શકાય તે હું તમને જણાવીશ. તમે જોયું કે તાલમાં પણ કઈ રીતે આપણે ગાઈ શકાય છે અને સંગીત સાથે પણ કઈ રીતે ગાઈ શકાય છે. એક મુખડું અને એક અંતરો વચમાં સંગીત પણ કઈ રીતે તમે સ્કીપ કર્યા વગર મિત્રો વિડીયો જોઈએ તે પૂરેપૂરું તમને માર્ગદર્શન મળી ગયું હશે. તો મિત્રો તમે આવા જ ગરબા સંતવાણી લોકગીતના નવા વિડીયો મેળવવા માંગતા હોય તો અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો જેથી કરીને આવનાર વિડીયોના નવા નોટિફિકેશન સૌથી પહેલાં મળતા રહે. ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને વિડીયોને શેર જરૂર કરવા વિનંતી છે અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂરથી મિત્રો લખો. તો મળીએ એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.